નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં ને? મારી ચેનલ કુક વિથ હિમાલીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે દરેક ગુજરાતી ઘરમાં બનતો નાસ્તો એટલે કે બટાકા પૌવા બનાવવા જઈ રહ્યા છે. બટાકા પૌવામાં તમને એમ થશે કે આમાં તો શું નવું છે, આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ. તો આપણે જે ઘરે બટાકા પૌવા બનાવતા હોઈએ છીએ તે થોડા ઠંડા થાય પછી કડક થઈ જતા હોય છે અને એકદમ છૂટા છૂટા નથી થતા. આજે હું તમારી સાથે એ બધી ટ્રિક્સ શેર કરીશ જેથી કરીને તમારા જે બટાકા પૌવા છે એકદમ ફ્લફી અને છૂટા છૂટા થશે, એકદમ જ બજાર જેવા. તો બજાર જેવા પૌવા જોવા માટે મારા વિડીયો લાઈક છેક સુધી જોવાનું ભૂલતા નહીં. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી રેસીપીને લાઈક કરી દેજો. અને જો હજુ પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને આપણે વિડીયો શરૂ કરીએ. બટાકા પૌવા બનાવવા માટે આપણે સૌથી પહેલાં 1.5 કપ પૌવા લઈશું. અને જો ગ્રામમાં કહું તો હું 150 ગ્રામ પૌવા છે. અને આ પૌવા આપણે જે નોર્મલ બટાકા પૌવાના પૌવા આવે છે એ જ લેવાના છે. તમે નાયલોન પૌવા લેશો તો નાયલોન પૌવા સોગી થઈ જશે અને જે ચેવડાના જાડા પૌવા આવે છે એ પણ નથી લેવાના. પૌવાને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને આપણે 2 વખત ધોઈ લઈશું પાણીથી. અને પાણીમાં એને પલાળી નથી રાખવાના, જસ્ટ એને પાણી અંદર વેડી અને સહેજ પૌવાને ધોઈ અને પાણી કાઢી લેવાનું છે. આ રીતે આપણે 2 જ વખત કરવાનું છે. 2 થી વધારે વખત જો કરશો તો પૌવા સોગી થઈ જશે. એક વખત ધોઈ લીધા છે, આવી જ રીતે બીજી વખત પણ ધોઈ લઈએ. પૌવા 2 વખત ધોવાઈ જાય એટલે આપણે એને કાણાવાળા વાડકામાં કાઢી લઈશું જેથી કરીને જે એક્સ્ટ્રા પાણી છે બધું નીતરી જાય અને આપણા પૌવા છૂટા છૂટા રેડી થાય. તમે જો પૌવાને પલાળી રાખો તો પૌવા છે છૂટા નથી થતા, એનો લોચો થઈ જાય છે અને પછી જે આપણે બટાકા પૌવા બનાવીએ એ સરખા નથી બનતા. તો આપણે એને સૌથી પહેલી ટીપ એ જ છે કે આપણે પૌવાને પલાળવાના નથી, ખાલી એને ધોવાના છે. આ વાટકાને આપણે 2-3 મિનિટ સુધી એમ રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે પેન ગરમ કરી લઈએ. પેન ગરમ થાય એટલે આપણે શેંગદાણાને તળવાના છે. તો શેંગદાણા તળવા માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈશું. અને તેલ ગરમ થાય એટલે આપણે 40 થી 50 ગ્રામ જેટલા શેંગદાણા એડ કરીશું. અને શેંગદાણા તમે જો ટેબલસ્પૂનમાં કહું તો 2 ટેબલસ્પૂન જેટલા શેંગદાણા છે. શેંગદાણાની છાલ છૂટી પડવા લાગે અને શેંગદાણાનો કલર સહેજ ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. આટલા શેંગદાણાને તળાતા 2 મિનિટનો ટાઈમ લાગ્યો છે. તમે જોઈ શકો છો કે શેંગદાણાની છાલ પણ અલગ થવા લાગી છે અને એનો સહેજ કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણા શેંગદાણાને બહાર કાઢી લઈએ. બધા શેંગદાણા બહાર કાઢી લીધા પછી આપણે જે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું હતું એમાંથી આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ બહાર કાઢી લઈશું જેથી કરીને આપણા પૌવા છે બહુ ઓઇલી ના થઈ જાય. અને દરેક ટેબલસ્પૂન તેલમાં હું 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશ. અને 4 થી 5 મીઠા લીમડાના પાન લીધેલા છે એ આપણે એડ કરીએ. અને આપણું તેલ ગરમ જ હતું તો રાઈ તતડતા બહુ વાર નહીં લાગે. રાઈ તતડી જાય એટલે એક મીડિયમ સાઇઝનું બટાકું મેં ઝીણું સમારીને લીધેલું છે એ આપણે અંદર એડ કરીએ. અત્યારે મેં કાચું બટાકું લીધેલું છે. તમારે જો બાફેલું બટાકું લેવું હોય તો તમે લઈ શકો છો, પણ કાચા બટાકાનો સાંતળાયેલો ટેસ્ટ અલગ જ આવશે તો તમે કાચું બટાકું જ લેજો. બધું સરસ રીતે મિક્સ કરી આપણે ચપટી મીઠું એડ કરીશું. મીઠું બટાકાના ભાગનું જ અત્યારે એડ કરજો. જો તમે બધું મીઠું એકસાથે એડ કરી દેશો તો બટાકા ખારા થઈ જશે અને બટાકા પૌવાનો ટેસ્ટ જોઈએ એવો નહીં આવે. બટાકા અને મીઠું સરસ રીતે મિક્સ કરી અને આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને આપણે 2 મિનિટ સુધી કૂક થવા દઈશું. અને પહેલેથી છેલ્લે સુધી આપણે ફ્લેમ સેમ જ રાખી છે, મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બધું જ કરેલું છે. અને બટાકા પૌવાને પરફેક્ટ બનાવવા માટે આપણે એક નિયમ ખાસ યાદ રાખીશું. બટાકાનો મસાલો બટાકામાં અને પૌવાનો મસાલો પૌવામાં. મતલબ પૌવાનો મસાલો આપણે અલગથી કરીશું તે પહેલાં આપણે કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે જે પૌવા રેડી કર્યા હતા એ કેટલા સરસ છૂટા છૂટા થઈ ગયા છે. હવે આપણે એને મસાલા કરીએ. સૌથી પહેલાં આપણે મીઠું એડ કરીશું અંદર. આપણે બટાકામાં ઓલરેડી મીઠું નાખેલું છે તો આપણે મીઠું સાચવીને લેવાનું છે. અને ઘરમાં જે આપણે રેગ્યુલર ચમચી વાપરતા હોઈએ છીએ એ જ ચમચી મેં 4 ચમચી ખાંડ લીધેલી છે. આખી ખાંડ લીધેલી છે. તમારે જો દળેલી ખાંડ લેવી હોય તો તમે લઈ શકો છો. અને 1/2 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈએ. પૌવાના મસાલા તો થઈ ગયા. હવે આને હલાવી અને 2 મિનિટનું રેસ્ટ આપી દઈશું. પૌવાના મસાલા અલગથી કરવાથી આપણે પૌવા જ્યારે આને પેનમાં એડ કરીશું ત્યારે એને બહુ હલાવવા નહીં પડે. અને જે આપણે આખી ખાંડ લીધેલી છે તે ધીમે ધીમે ઓગળતી જશે અને આપણા પૌવા છે પેનમાં ચોંટી નહીં જાય કે પેનમાં લોચો નહીં થઈ જાય. ટોટલ 4 મિનિટ થઈ છે. બટાકા ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે બટાકા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, બહારથી થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે આપણે એને પૌવા એડ કરવાના છે. તમે બટાકાને તોડીને જોશો તો એકદમ ઇઝીલી તૂટી પણ જાય છે.
હવે આપણે પેનમાં જે પૌવા રેડી કર્યા હતા એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને હળદરની જરૂર લાગે તો તમે આ ટાઈમે એડ કરી શકો છો. મને જરૂર નથી પડી એટલા માટે હું એડ નથી કરતી. તમને પણ એક્સ્ટ્રા હળદરની જરૂર તો નહીં જ પડે, કારણ કે જેમ જેમ તેલમાં હળદર મિક્સ થશે એમ એમ એનો કલર છોડશે અને ધીમે ધીમે આપણો કલર આવવા લાગશે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે મરચાં એડ કરવાના છે. મેં 2 મીડિયમ સાઇઝના મરચાંને ઝીણા સમારી લીધેલા છે અને આપણે એને એડ કરીએ. હવે આપણે 1 ચમચી જેટલી કોથમીર એડ કરીશું. કોથમીરને મેં ઝીણી સમારી લીધેલી છે અને અડધું લીંબુ લીધેલું છે, એને આપણે નીચવી લઈશું. લીંબુના બી કાઢી લીધેલા છે. બધું જ આપણે જે શીંગો રેડી કરી હતી એ એડ કરી લઈએ. ફરીથી બધું જ ફટાફટ મિક્સ કરી લઈએ અને ગેસ બંધ કરી દઈએ અને પૌવાને સર્વિંગ બોલમાં કાઢી લઈશું. જો પૌવાને વધારે કૂક થવા દઈશું તો એ ઠંડા થયા પછી કડક થઈ જાય છે અને આપણે જે આખી પ્રોસેસ જે પૌવા બનાવવાની કરી એ આખી પ્રોસેસ આપણે મીડિયમ ફ્લેમ ઉપર કરી છે. ગેસમાં આપણે કોઈ વધારો કે ઘટાડો કર્યો નથી. આપણે પૌવાને એક પ્લેટમાં કાઢી લીધેલા છે અને હવે આપણે એનું ગાર્નિશિંગ કરીશું. બજારમાં જે બટાકા પૌવા મળે છે એમાં એક મસાલો એ લોકો નાખતા હોય છે. એ મસાલાની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો એ મસાલો બનાવવા માટે આપણે એક બોલ લઈ લઈએ. બોલમાં આપણે 1/2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1/2 ટીસ્પૂન ચાટ મસાલો, ચપટી જેટલું મીઠું ટોટલી ઓપ્શનલ છે, અને 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈ લઈશું. અને ત્રણેય મસાલાનું માપ સરખું રાખવાનું છે અને મીઠું તમારે જો લેવું હોય તો તમે લઈ શકો છો અને જો સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મસાલા મેં મિક્સ કરી લીધેલા છે. હવે આપણે ગાર્નિશિંગ સ્ટાર્ટ કરીએ. આપણે સૌથી પહેલાં ધાણા એડ કરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં ઝીણી સમારી લીધેલી છે. એમાંથી થોડી ડુંગળી આપણે ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. જો તમે ડુંગળી ના ખાતા હો તો તમે સ્કીપ કરી દેજો. એક ટામેટું ઝીણું સમારી લીધું હતું. એ ટામેટામાંથી અડધું ટામેટું એડ કરીએ. થોડું બીટનું છીણ એડ કરીએ. આપણો મિક્સ કરેલો મસાલો થોડો એડ કરીએ. થોડી નાયલોન સેવ લીધેલી છે એ પણ એડ કરીએ. અને ગાર્નિશિંગ માટે થોડા દાડમના દાણા ઉપરથી એડ કરીશું. દાડમના દાણાનો ટેસ્ટ પણ સરસ આવે છે અને એના કારણે એનો લુક પણ સરસ આવે છે. ભાઈ પૌવાની એક પ્લેટ તો રેડી છે. હવે આપણે બીજી પ્લેટ બનાવીશું. બીજી પ્લેટ માટે આપણે પૌવા જે હતા એ આપણે ડીશમાં કાઢવાની જગ્યાએ ડાયરેક્ટ એને બોલમાં કાઢીએ. હવે આપણે ડુંગળી એડ કરીએ. થોડા ટામેટાં એડ કરીશું. થોડો મસાલો એડ કરીએ. થોડા દાડમના દાણા અને લીંબુ એડ કરીશું. આપણે જે પહેલી પ્લેટ બનાવી એમાં તમારે લીંબુ એડ કરવું હોય તો તમે કરી શકો છો. મેં નહોતું કર્યું. આપણે બહારથી પૌવા લાવીએ છીએ ત્યારે જે લોકો હલાવતા હોય છે આપણે એ રીતે એને ફટાફટ હલાવી લઈશું અને પ્લેટમાં કાઢી લઈશું. ઉપરથી ગાર્નિશિંગ માટે થોડું બીટનું છીણ લઈ લઈએ અને થોડી નાયલોન સેવ લઈ લઈએ. થોડા દાડમના દાણા અને કોથમીરથી આપણે એને ગાર્નિશ કરીશું અને આપણી બીજી પ્લેટ પણ રેડી છે. આપણું બટાકા પૌવાનું બંને રીતનું પ્લેટિંગ તૈયાર છે. તમને બંનેમાંથી કયું પ્લેટિંગ ગમ્યું એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે આની સાથે નવા વેરિએશન્સ ટ્રાય કરી શકો છો. જો તમે એમાં દહીં એડ કરશો તો દહીં પૌવા રેડી થશે, બુંદી એડ કરશો તો બુંદી પૌવા રેડી થશે. એ રીતે તમે નવા વેરિએશન ટ્રાય કરી નવા બટાકા પૌવા બનાવી શકો છો. બટાકા પૌવાનો બેઝ તો આ જ રહેશે અને આ રેસીપી તમે તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો. કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મને 100% ખાતરી છે કે તમે આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરશો તો ઘરવાળા પણ વિચાર કરશે કે આ ઘરે બનાવેલું છે કે બહારથી લઈને આવ્યા છે. તો મસ્ટ ટ્રાય રેસીપી છે. ઘરે જરૂરથી ટ્રાય કરો. આઈ હોપ તમને મારી રેસીપી પસંદ આવી હશે અને જો તમારે મારી પાસેથી કોઈ રેસીપી શીખવી હોય તો એ કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને હવે મારા નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય બાય.